श्री गोवर्धन नाथ की जय। जमुना के तीर कान चंग उड़ाए, छबीशो रमैया। શ્રી યમુનાજીના તીર ઉપર, શ્રી કાલિંદીજીના તીર ઉપર કાન, શ્રી કૃષ્ણ કાનો ચંગ ઉડાય, ચંગ એટલે પતંગ, ઉડાય ઉડાવી રહ્યો છે. શ્રી યમુનાજીના તીર ઉપર કાનો પતંગ ઉડાવી રહ્યો છે. છબીશો રમૈયા, એની છબી કેવી દેખાય છે તો કે રમૈયા, રમણીય. એ એવી રીતે પતંગ ઉડાવી રહ્યો છે પ્રભુ કે એની એ રમત છે, એ ઉડાડવાની કલા છે, એ દોર પકડવાની કલા છે, શ્રી હસ્તની કલા, શ્રી ચરણારવિંદની કલા રમૈયા ખૂબ રમણીય લાગી રહી છે. હો જમુના જલ ભરન ગઈરી, ઓચક દ્રષ્ટિ પર ગઈ દૈયા. હો હું જમુના જલ, જમુના જલ ઘડામાં ભરવા ગઈ હતી, ભરન ગઈરી ભરવા ગઈ હતી, ઓચક એટલે કે અચાનક, દ્રષ્ટિ પર ગઈ દૈયા, હાય દૈયા, હું તો યમુનાજીના કિનારે જલ ભરવા ગઈ હતી ઘડો લઈને, અને અચાનક મારી દ્રષ્ટિ એ છબીલી છબી પર પડી ગઈ, રમૈયા છબી પર પડી ગઈ, જ્યાં યમુનાના તીર ઉપર કાનો પતંગ ઉડાવી રહ્યો હતો. શું થાય છે? એંચન તનક મન ઉરી જોરી, વ્યાકુલ ભઈ કો ધીર ન ધરૈયા. એંચન એટલે કે ખીચાવ, તનક એટલે કે જરા અમથું, મન ઉરીજોરી મન ઉલજી ગયું, આ જરા અમથી દ્રષ્ટિ પડી મારી ત્યાં તો એકદમ ખીચાવ થઈ ગયો મારો એના તરફ. મન ઉરજોરી મન ઉલજી ગયું, વ્યાકુલ ભઈ કો ધીર ન ધરૈયા એટલે આકુળ વ્યાકુળ થઈ ગઈ ગોપી, કે એનું મન હવે ધીરજ નથી ધરતું, એને ખબર નથી કે ક્યાંથી આવી, એને જાણ નથી એને ક્યાં જવાનું છે, એ શું કરવા આવી છે. એના ઉપર માથા ઉપર યમુના જલનો ઘડો બિરાજે છે, એવી એને કોઈ શુદ્ધ બુદ્ધ રહે જ નથી. માત્ર અચાનક એક દ્રષ્ટિ જ્યાં એને શ્યામ સુંદર પતંગ ઉડાવી રહ્યા છે એની ભાવભંગીમાં પર પડી છે, ત્યાં વ્રજાધીશ ઘટ પકરત ભૂલી. વ્રજાધીશ વ્રજનાધીશને જોઈને ઘટ એટલે કે ઘડો, પકરત ભૂલી પકડવાનું પણ ભૂલી જાય છે, સંભાળવાનું પણ ભૂલી જાય છે. લાજ કાન કુલ અબ ન રહીયા, લાજ કાન કુળ એને કઈ યાદ નથી, હવે કઈ નથી, એટલે એવું કહેવા માંગે છે કે એ મનમોહનની છબી જોઈને એ સામાજિક સંબંધોથી, સામાજિક બંધનોથી, લૌકિક બંધનોથી, માયામાંથી મુક્ત થઈ માત્ર એનું હૃદય, ઘટ અહીંયા હૃદય પણ થાય, હૃદય પ્રભુનો થઈ ગયો છે, એ ઓતપ્રોત થઈ ગઈ છે પ્રભુમાં. હવે પ્રભુ સિવાય, શ્રી ઠાકોરજી સિવાય એની કોઈ ગતિ નથી ગોપીની. માત્ર એક નજર મળતા એ મનમોહન ગોપીનું બધું જ ચોરી લે છે, મોહી લે છે એને, અને કોઈ લાજ કાજ કુલ માં હવે ગોપી નથી રહી, એનું બધું જ ગતિ શ્રી કૃષ્ણની થઈ ગઈ છે. આવું એક સુંદર મકર સંક્રાંતિનું પદ. જમુના કે તીર કાન ચંગ ઉડાય, છબીશો રમૈયા. શ્રી ગોવર્ધન નાથ કી જય.